Namaskar, very good morning, friends. કેમ છો બધા? Today we are going to discuss Standard 11 English, Unit 10, Read 3, જેમનું ટાઇટલ છે Confessions of a Born Spectator. વિદ્યાર્થી મિત્રો, આજના સ્ટાન્ડર્ડ 11 ઇંગ્લિશ ટેક્સ્ટબુકના છેલ્લા રીડની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે તમને કહું કે ધીસ પોયમ ટોક્સ અબાઉટ અ પર્સન હુ ડઝ નોટ વોન્ટ ટુ પાર્ટિસિપેટ ઇન ગેમ્સ. એક એવા વ્યક્તિની વાત કરવામાં આવી છે કે જે ગેમ્સમાં ભાગ લેવા માંગતા નથી. વિચાર કરો. હી ઇઝ હેપી ટુ બી અ સ્પોર્ટ્સ મેન, એટલે કે સ્પેક્ટેટર બનવામાં એને રસ છે. સોરી, હી ઇઝ હેપી ટુ બી અ સ્પેક્ટેટર. લેટ્સ રીડ ધ પોયમ એન્ડ ફાઇન્ડ આઉટ ધ રીઝન્સ વિચ કીપ હિમ અવે ફ્રોમ સ્પોર્ટ્સ. વિદ્યાર્થી મિત્રો, જે વ્યક્તિ રમતગમતમાં ભાગ લેવા ઈચ્છતી નથી અને પ્રેક્ષક બનવામાં જ એ રાજી છે, તો આવા પોયમને ચાલો આપણે વાંચીએ અને વ્યક્તિના રમતગમતથી દૂર રહેવાના કારણો શોધીએ. રજૂ કરીએ છીએ પોયમ કન્ફેશન્સ ઓફ એ બોર્ન સ્પેક્ટેટર, રિટન બાય ઓગડન નાશ. 4 સ્ટેન્જામાં આપેલું આ પોયમ અને એની વાત આપણે અહીં કરીએ છીએ. તો પહેલા કન્ફેશન લખી લો. કન્ફેસો એ વર્બ છે, એટલે કબૂલવું, સ્વીકાર કરવું, એડમિટ કરવું. અને કન્ફેશન્સ ઇઝ નાઉન ફોર્મ. કન્ફેશન એટલે કબૂલાત, એકરાર. રાઈટ. સ્પેક્ટેટર એટલે શું? તો સ્પેક્ટેટર એટલે લખો પ્રેક્ષક, દર્શક, એક વ્યુઅર, વોચર, ઓન લુકર. ઇટ ઇઝ કોલ્ડ સ્પેક્ટેટર. રાઈટ. બોર્ન એટલે શું? તો કે જન્મજાત, જન્મથી જ જોવા મળતું હોય એને બોર્ન કહેવાય. બેર અને બિયર, તો બિયર, બોર, બોર્ન. બરાબર. તો આ જન્મ જ દર્શકની કબૂલાતો છે. રાઈટ. વિથ ઓલ માય હાર્ટ ડુ આઈ એડમાયર. કવિ પોતે ઓગડન નાશ અહીંયા બહુ સરસ મજાની વાત કરે છે ફર્સ્ટ સ્ટેન્જામાં. વિથ ઓલ માય હાર્ટ ડુ આઈ એડમાયર. હૃદયપૂર્વક પ્રશંસા કરું છું. કોની? હૃદય. એડમાયર એટલે પ્રેઇઝ, પ્રશંસા કરવી. એથ્લેટ્સ, સ્પોર્ટ્સ પર્સન, ખેલાડીની પ્રશંસા કરું છું. કયા ખેલાડીની? હુ સ્વેટ, કે જે પરસેવો પાડે છે. સ્વેટ, પરસેવે રેપઝેપ થઈ જવું. પરસેવો પડે, મહેનત કરે ને, એને પરસ્પાયર કહેવાય. પરસ્પાયર, વર્ક હાર્ડ, કે જે મહેનત કરે છે, પરસેવો પાડે છે. ફોર ફન ઓર હાયર. તો એમાં ખેલાડીઓ ફન માટે પણ, કેટલાક લોકો મોજ મજાની મસ્તી માટે, બસ ખાલી શોખ માટે પરસેવો પાડતા હોય છે. કેટલાક હાયર એટલે મહેનતાણું, એટલે મળેલા પૈસા, મની માટે પરસેવો પાડતા હોય છે. 2 પ્રકારના લોકો છે. જુઓ. હુ ટેક ધ ફિલ્ડ ઇન ગોડી પોમ્પ. એવા ખેલાડીઓની હું પ્રશંસા કરું છું કે જે ખેલાડીઓ આખા ફિલ્ડને, સ્ટેડિયમને ગોડી પોમ્પ, ભભકાદાર વસ્ત્રોથી ભરી દે છે. ગોડી પોમ્પ એટલે શોવી ડ્રેસીસ, કોસ્ચ્યુમ્સ ઓર આઉટફિટ. ગોડી પોમ્પ એને એ રમત શરૂ કરવા માટે મેદાનમાં ઉતરે એને કહેવાય ટેક ધ ફિલ્ડ. તો આવા ભભકાદાર વસ્ત્રો પહેરીને રમત શરૂ કરવા માટે એ મેદાનમાં ઉતરે છે એવા ખેલાડીઓની પણ પ્રશંસા કરું છું. એન્ડ મેમ ઈચ અધર શબ્દ લખી લેજો. મેમ એટલે ઈજા પહોંચાડવી. કોઝ એન્ડ ઇન્જરી, એકબીજાને ઈજા પણ પહોંચાડે ને ભાઈ. એઝ ધે રોમ્પ. ક્યારે? રોમ્પ એટલે કુદાકુદ કરવી, ડીંગા મસ્તી કરવી, સહેલાઈથી જીતી જવું. બરાબર છે ને? તો રોમ, તો જ્યારે આવી એ ટુ પ્લે અથવા તો રન અબાઉટ વાઇલ્ડલી ઓર જોયફુલી. રાઈટ. એને રોમ્પ કહેવાય. તો જ્યારે એ લોકો જમ્પ મારતા હોય છે, એટલે કે રમતા હોય છે, ધીંગા મસ્તી કરતા હોય છે, ત્યારે એકબીજાને ઈજા પણ થાય છે. એન્ડ માય લિમ્પ, અને લેખક કવિ વાત કરે છે કે માય લિમ્પ એન્ડ બેસ્ટફુલ સ્પિરિટ. તો અહીં લિમ્પ એટલે શું? તો લખો લિમ્પ એટલે શિથિલ, વીક, એકદમ નિર્બળ. બરાબર છે? એકદમ વીક. માય લિમ્પ એન્ડ બેસ્ટફુલ સ્પિરિટ. તો બેસ્ટફુલનો અર્થ લખી લેજો. બેસ્ટફુલ એટલે ટીમિડ, જેને કહેવાય શાય, બીકણ, શરમાળ, ટીમિડ. તો મારી લિમ્પ અને બેસ્ટફુલ સ્પિરિટ ફીડ્સ ઓન, અને આ ફીડ ઓન અધર પીપલ્સ હિરોઇક ડીડ્સ. ફીડ એટલે પોષવું, પોષણ મેળવવું. અધર પીપલ્સ હિરોઇક ડીડ. હિરોઇક ડીડ એટલે એક્ટ્સ ઓફ હિરોઇઝમ, વીરતાપૂર્ણ કાર્યો. તો બીજા લોકોના વીરતાપૂર્ણ કાર્યો. DEED, એ ડુનું નાઉન છે. ડીડ્સ તો કર્મ, કાર્ય. એ કાર્યો તો શું લખે છે કે એકબીજાને, બીજા લોકોના બહાદુરી ભર્યા કાર્યોથી મારો શરમાળ અને એવો શિથિલ, એવો વીક
એવો જુસ્સો સ્પિરિટ એ પોસાય છે, મને પણ પોષણ મળે છે કે ના ના બહુ આ લોકોએ બહુ વીરતા ભીરા કામ કર્યા હો, મારે એવું કંઈક કરવું જોઈએ, પણ મારા અઢી હાડકા છે અને મારે એને દોઢ કરવા નથી, એટલે હું રમવા માંગતો નથી. આવી કંઈક વાત કરે છે. મને સ્પેક્ટેટરમાં જ રસ છે, મને પ્લેયરમાં, સ્પોર્ટ્સ પર્સનમાં, એથ્લેટમાં રસ નથી. આવી વાત કરે છે, કારણ કે ઈજાઓ થાય છે અને મને એ પસંદ નથી. એટલે એ વાત કરી છે કે હૃદયપૂર્વક પ્રશંસા કરું જ છું હું રમતવીરોની, જેઓ મજા માટે કે મહેનતાણા માટે પસીનો પાડે છે, જેઓ ભપકાદાર વસ્ત્રોમાં મેદાનમાં ઉતરે છે અને એકબીજાને ઈજા પહોંચાડે છે, અને જ્યારે તેઓ કુદાકૂદ કરે છે ત્યારે ઈજાગ્રસ્ત થાય છે. તો મારો નબળો, શિથિલ અને શરમાળ જુસ્સો પોસાય છે જ્યારે બીજા માણસોના બહાદુરી ભર્યા હું કાર્યો જોઉં છું ત્યારે. અને સ્ટેન્જા નંબર 2 માં બહુ સરસ વાત કરી છે દોસ્તો, કે નાવ એ રન્સ 90 yards ટુ સ્કોર. અહીંયા એ દોડી રહ્યો છે, એક કલ્પના કરી છે, એ ખેલાડી માટે વપરાયેલો શબ્દ, એથ્લેટ માટે, બરાબર, કે 90 વારનું અંતર કાપી અને સ્કોર કરવા માટે દોડે છે. 90 yards, 90 વારનું અંતર, તો એ દોડી રહ્યો છે 90 વારનો સ્કોર કરવા. વિચાર કરો. બી નામનો ખેલાડી નોક્સ પછાડી દે છે, ધ ચેમ્પિયન ટુ ધ ફ્લોર. બી નામનો ખેલાડી છે ચેમ્પિયનને પછાડી દે છે, ફ્લોર, ભોંય તળિયે પછાડી દે છે, ધૂળ છટાડી દે છે, ભોંય પર પછાડે છે. સી નામનો ખેલાડી રિસ્કિંગ વર્ટિબ્રે એન્ડ સ્પાઇન. લખો વર્ટિબ્રે એટલે કરોડનો મણકો, એક વચન છે વર્ટિબ્રા, અને વર્ટિબ્રે, તો વર્ટિબ્રે એ બહુ વચન છે, બરાબર. આ વર્ટિબ્ર તો કરોડના મણકા, સ્મોલ બોન્સ ઓફ ધ બેક બોન. તો વર્ટિબ્રે અને સ્પાઇન એટલે કરોડરજ્જુ, અને બ્લેક બોન, સોરી બેક બોન કહેવાય એને, ધ સ્પાઇનલ કોલમ. તો કરોડરજ્જુના મણકા છે ને એનું જોખમ ખેડે છે. લેસિસ, લેસિસ એટલે ચાબુક વડે ફટકારે છે, WHIP. હિઝ સ્ટીડ, સ્ટીડ એટલે એનો પાણીદાર ઘોડો છે, સ્ટીડ અક્રોસ ધ લાઈન, વિજય રેખા ઓળંગવા માટે. સ્ટીડ એટલે એક પાણીદાર વિશાળ કદનો ઘોડો છે, મજબૂત ઘોડો, સ્ટ્રોંગ હોર્સ, બરાબર, એવો ઘોડો છે, અને એને ચાબુક વડે ફટકારે છે. વિચાર કરો, વિજય રેખા ઓળંગવા માટે. તો અહીંયા દરેક ખેલાડી શું કરે છે સમજવું, પોતે કંઈક ને કંઈક મહેનત કરે છે જીતવા માટે. યુ વુડ થિંક માય ઈગો ઇટ વુડ પ્લીઝ. તમને એવું લાગશે કે મારો ઈગો છે, એટલે કે મારો જે અહમ છે એ કદાચ સંતોષાશે. ઇટ વુડ પ્લીઝ, ખુશ થશે ઈગો. ટુ સ્વેપ, સ્વેપ કરવાથી એટલે લખો એક્સચેન્જ કરવું, અદલા બદલી કરવી. પોઝિશન, સ્થાનની, વિથ વન ઓફ ધીઝ, હું મારા સ્થાનની અદલા બદલી કરું, આમાંથી કોઈ એકની સાથે પણ એ બી કે સી અદલા બદલી કરું તો મારા ઈગોને સંતોષ થશે, પ્લીઝ થશે મારો ઈગો, કદાચ પૂરેપૂરો સંતોષાય પણ ખરો, એવું કદાચ તમે માનશો. એવું કદાચ તમે માનશો કે કદાચ મારો ઈગો છે એ સંતોષાય પણ ખરો, રાઈટ. પણ અહીંયા કવિ કહે છે કે મારે તો સ્પેક્ટેટર જ બનવું છે, હું આવું કંઈ કરવા માંગતો નથી, હું એ બી કે સી આવા કોઈ ખેલાડી બનવા માંગતો નથી. તો વિચાર કરો, અહીંયા એ ખેલાડી છે એ રનર છે, બી છે એ એક બોક્સર છે, અને સી છે એક હોર્સ રાઇડર, જેને આપણે શું કહેવાય છે, યસ. તો એ પોતે રમત રમે છે, ઘોડાની જે ગેમ રમે છે, રાઈટ. તો પ્રોફેશનલ રાઇડર છે, યસ. વેલ ઈગો માઇટ બી પ્લીઝડ ઇનફ. માની લો કે મારો ઈગો છે એ કદાચ પૂરેપૂરો સંતોષાય પણ ખરો. કવિ કહે છે બટ જેલસ એથ્લેટ્સ પ્લે સો રફ. પણ લખો જેલસ એટલે ઉત્સાહી, કેટલાક વધારે એન્થ્યુઝિયાસ્ટિક હોય એવા જે પ્લેયર્સ છે એ રફ રમે છે. રફ રમે છે એટલે લખો લાગણી વિહોણું, અણઘણ રમે છે, હાવ કઠોર રમે છે, રફ રમે છે, એટલે આપણે બહુ મજા ના આવે એવું રમે છે. તે ડુ નોટ એવર ઇન ધેર ડીલિંગ્સ, અને તેઓ ડીલિંગ્સ એટલે લખો બિહેવિયર, એક પ્રકારનું કન્ડક્ટ, તેઓના વર્તન પણ બદલી જાય છે. જુઓ, કન્સિડર વન અનધર્સ ફિલિંગ્સ, એકબીજાની ફિલિંગને પણ ધ્યાનમાં લેતા નથી. તો ઉત્સાહી રમતવીરો એટલું બધું રફ રમે છે, અણઘડ રમે છે કે તેઓ તેમના વ્યવહારમાં, તેમના બિહેવિયરમાં, બરાબર, એકબીજાની લાગણીઓનો પણ ક્યારેય વિચાર કરતા નથી. એટલે એ લોકોને તો જીતવું છે ભાઈ, રાઈટ. એટલે કવિ ચોખવટ કરે છે, આઈ એમ ગ્લેડ ધેટ વેન માય સ્ટ્રગલ બિગિન્સ. કવિ કહે છે કે આઈ એમ ગ્લેડ, હું ખુશ છું, હેપી છું. ક્યારે? વેન માય સ્ટ્રગલ બિગિન્સ, મારી સંઘર્ષ શરૂ થાય છે. સ્ટ્રગલ બિગિન્સ થાય છે. ટ્વિક્સ્ટર લખો બિટવીન, એક બાજુ છે પ્રુડન્સ, લખો ડહાપણ, જેને કહેવાય વિઝડમ,
વિવેક બુદ્ધિ એક બાજુ મારી છે, ડબલ રોડમાં કામ કરે છે જુઓ. એન્ડ ઈગો, અને એક બાજુ છે મારું ઈગો, અહમ. અને એમાં વિજેતા કોણ થાય છે? પ્રુડન્સ વિન્સ. અને અંતે મારા શાણપણનો વિજય થાય છે, મારી વિવેક બુદ્ધિનો વિજય થાય છે. મતલબ આ સેન્ટેન્સ એવું બતાવે છે કે કવિને સ્પેક્ટેટર બનવાનું વધારે પસંદ છે. એની શાણપણ એમ કહે છે કે ભાઈ આપણે જે છે એ બરાબર છે સ્પેક્ટેટર, આપણે પ્લેયર બનીને કોઈ કામ નથી, આપણાથી એ બધા ઇન્જરી નહીં સહન થાય. એટલે કે છે કે હું ખુશ છું જ્યારે મારા ડહાપણ અને અહમ વચ્ચે સંઘર્ષ શરૂ થાય છે, ત્યારે ડહાપણ જીતે છે, એટલે કે હું સ્પેક્ટેટર છું. રાઈટ. અને દોસ્તો છેલ્લા સ્ટેન્જામાં વાત કરે છે, એથ્લેટ્સ આઈ વિલ ડ્રિંક ટુ યુ. અરે ખેલાડીઓ, તમે કદાચ કહો ને તો હું તમારી સાથે ડ્રિંક કરવા પણ તૈયાર છું, મને પીવામાં કોઈ સંકોચ નથી. ઓર ઈટ વિથ યુ, તમે કહેતા હો ને તો હું તમારી સાથે ભોજન પણ લઈશ. ઓર એનીથિંગ એક્સેપ્ટ કમ્પીટ વિથ યુ, બસ તમારી સાથે કોમ્પીટ નહીં કરું, આ સિવાયનું તમે કંઈ પણ કહેશો તો હું તૈયાર છું. રમતવીરોને કહે છે હું તમારા માનમાં ડ્રિંક્સ લઈશ, તમારી સાથે ભોજન પણ લઈશ, અથવા કંઈ પણ કરીશ સિવાય કે તમારી સાથે સ્પર્ધા, બસ સ્પર્ધા નહીં કરું. બાય ટિકિટ્સ, તમે કહેતા હો ને તો ટિકિટ પણ હું ખરીદીશ. વર્થ એટલે મૂલ્ય, તે રેડિયમ. તો વિચાર કરો, રેડિયમ એટલે શું? તો કે ભાઈ કિંમતી એક બરાબર, એની કિંમત વધારે હોય ને તો રેડિયમના કિંમતની ભારોભારની એવી કદાચ ટિકિટ લેવી પડે ને, મોંઘી કોસ્ટલી ટિકિટ. અહીં અર્થ એવો છે કે કદાચ મારે કોસ્ટલી ટિકિટ ખરીદવી પડે ને તો એ પણ હું ખરીદવા તૈયાર છું. ચાલો, રેડિયમની કિંમતની ટિકિટો ખરીદીશ, એમાં મને કોઈ વાંધો નથી. ટુ વોટ યુ ગેમ્બલ ઇન ધ સ્ટેડિયમ. તો ગેમ્બલ એટલે શું? તો કે ગેમ્બલનો અર્થ છે અહીંયા રમવું, એટલે કે રમતમાં જાણીને બરાબર કોઈ જોખમ ઉઠાવવું. તો હું જોખમ ઉઠાવવા તૈયાર છું. ચાલો, એટલે તમે જે જોખમ ઉઠાવો, ગેમ્બલ ઇન સ્ટેડિયમ, સ્ટેડિયમમાં તમને આ જોખમ ઉઠાવતા રમતા જોવા માટે કદાચ મારે મોંઘી દાટ ટિકિટ લેવી પડે ને તો ટિકિટ લેવાય હું તૈયાર છું, એમાં મને કોઈ ઇસ્યુ નથી. રાઈટ. એન્ડ રીએસ્યોર માય સેલ્ફ અન્યુ. તો રીએસ્યોર એટલે શું? તો કે લખો ટુ એસ્યોર અગેન, ફરીથી ખાતરી કરાવી દે. અન્યુ એટલે લખો ફરીથી, વન્સ અગેન. તો હું ફરીથી એક વખત તમને ખાતરીપૂર્વક કહી દઉં છું કે ધેટ યુ આર નોટ મી, કે તમે પ્રેક્ષક નથી. યુ એટલે એથ્લેટ અને મી એટલે સ્પેક્ટેટર. એન્ડ આઈ એમ નોટ યુ એટલે કે હું ખેલાડી નથી. આઈ એટલે કવિ ઓગડેનનાસ કે જે પોતે સ્પેક્ટેટર બનવાનું પસંદ કરે છે, અને યુ એટલે કે પ્લેયર, એથ્લેટ્સ, ખેલાડી. તો અહીંયા કેવી સુંદર મજાની વાત કરી છે દોસ્તો, એ તમને ખાસ ધ્યાનમાં એવું હશે કે એક સ્ટેન્જા દ્વારા કવિએ બહુ સરસ વાત કરી છે. બરાબર, કે પોતે એવું કહે છે કે મારે તો પ્રેક્ષક જ બનવું છે, મને બીજા કોઈ બાબતમાં રસ નથી. રાઈટ. તો જુઓ શબ્દ અહીં સમજી લઈએ. કન્ફેશન તો કબૂલ કરવું, સ્પેક્ટેટર તો વ્યુઅર, સ્વેટ તો પરસ્પાયર, બોડી પમ્પ તો શોવી કચ્યુમ્સ, મેમ તો ઇન્જરી, રોમ્પ તો ગેટ ઇઝી વિક્ટરી, લિમ્પ એન્ડ બેસફુલ શબ્દ આપણે જોયો, સ્પિરિટ, હિરોઇક ડીડ્સ, વર્ટિબ્રી, સ્પાઇન, લેશિસ, સ્ટીડ, સ્વેપ, zealous, dealings, twixt, prudence અને અન્યુ, રાઈટ. તો વિદ્યાર્થી મિત્રો, હવે તો ખ્યાલ આવ્યો ને કે આપણે કન્ફેશન ઓફ એ બોર્ન સ્પેક્ટેટરમાં કેવી સુંદર મજાની વાત થઈ. કોઈ પણ રમત રમવા માટે જરૂર છે મજબૂત મનની અને તંદુરસ્ત તનની. દોસ્તો યાદ રાખજો જીવનમાં, નબળો કે મધ્યમ બાંધો ધરાવતા લોકો માટે તો જે પ્રેક્ષાગાર છે એ જ સલામત સ્થળ છે, એને સ્ટેડિયમમાં જ બેસાય. હું કેવું તમારું, બોલો. રમતને માણવા માટે રમતમાં આપણે ફિઝિકલી ભાગ લેવો જરૂરી નથી. ખ્યાલ આવ્યો? જો ખડતલ શરીર અને પૂરી હિંમત ન હોય તો દૂર રહીને પણ રમતને નિહાળવી એ જ ઠીક છે. એ આ કાવ્યમાં કવિ ઓગડનનાસ કહેવા માંગે છે. તમને કહું, માયકાંગલું શરીર હોય અને એવા શરીર ધરાવતા આ કાવ્યના કવિનો અભરખો તો રમતવીર બનવાનો છે, પણ ખેર
ખુદાની કે તેમનું ડાપણ તેમને તેમ કરતા રોકે છે. અને પણ રમતમાં સક્રિય ભાગ લેતા પોતાની જાતને રોકવા માટે કવિએ કરેલી કબૂલાતો આ કાવ્યમાં માણવા જેવી છે દોસ્તો. હા, આપણે પણ વાંચ્યા વગર જરૂર કબૂલીશું કે જૂજ લોકોને બાદ કરતા આપણે પણ કવિની સાથે સ્ટેન્ડ્સમાં એટલે કે પ્રેક્ષાગારમાં એટલે કે ઓડિયન્સમાં બેસીને રમતો માણવાનું જ વિચારીએ છીએ. બોલો રાઈટ કે નહીં? યસ ફ્રેન્ડ્સ. તો આ સાથે 11th સ્ટાન્ડર્ડના લગભગ બધા જ યુનિટના ટ્રાન્સલેશન વિભાગના વિડીયો આપણે અહીં પૂરા કર્યા છે. તમે અમારી ચેનલમાં જઈ અને ધોરણ 10, 11, 12 પ્લે લિસ્ટમાં જશો તો તમને અલગ અલગ ટેક્સ્ટ બુક અને ગ્રામર ફંક્શન્સ ટેન્સીસ બેઝડ એવા કેટલાય વિડીયો મળશે. તમને એ ઇનડાયરેક્ટ સ્પીચ હોય, એપ્લિકેશન હોય, જેન્ડર વોઇસ હોય, ડુએસ ડાયરેક્ટેડ હોય કે સિન્થેસિસ હોય, આવા ટોપિક્સના 11 અને 12th સ્ટાન્ડર્ડ અને આગળના કેટલાક યુપીએસસી જીપીએસસીને લગતા વિડીયો લેક્ચર્સ અને ગ્રામરના ટોપિક્સ તમને મળશે દોસ્તો. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને પણ જાણ કરશો. આશા રાખીએ કે તમારું આ વર્ષ ખૂબ સારું નીવડે અને તમને ખૂબ જ આરોગ્યની દ્રષ્ટિએ અને એજ્યુકેશનની દ્રષ્ટિએ ખૂબ સફળતા મળે એવી શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કરી, ઠાકોરજીને પ્રાર્થના કરી અને હું મારા આજના 11th સ્ટાન્ડર્ડના છેલ્લા રીડની વાત અહીંયા પૂરું કરીશ. ફરીથી નવા ટોપિક સાથે આપણે મળીશું. ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.